योग વિશે થોડું નાના નાના ક્રિયાઓ હું બતાવીશ જેનાથી તમારું શરીર તમે ફ્લેક્સિબલ કેવી રીતે રાખી શકો એ વિશે થોડી જાણકારી આપીશ। નમસ્કાર, ખબર છે .com પરથી હું ફાલ્ગુની ગોદીવાલા। સૌપ્રથમ એક ભારતીય નાગરિક, ત્યારબાદ બધા પાત્રોની જવાબદારી નિભાવ્યા પછી હું સૌથી પહેલા એક મારી પોતે બનાવેલી એક ઓળખ એટલે યોગ શિક્ષકની। योग विषे थोड़ा नाना नाना क्रियाओ हूँ बतावीश जेनाथी तमारू शरीर तमे फ्लेक्सिबल केवी रीते राखी शको ए विषे थोड़ी जानकारी आपीश। सौथी पहला आपणे कमरनुं कर्युं, हवे त्यार पछी कमरने वधारे थोड़ी फ्लेक्सिबल करवा माटे आपणे श्वास लईने ऊपर अने श्वास खाली करीने नीचे 1, 2, 3, 4 અને 5 આ રીતે તમે 15 થી 50 વખત તમારી કમરને જેટલું તમારાથી, જેને બેક પેઇન હોય એ લોકોએ આગળ ઝૂકવાનું ઓછું કરવાનું છે, અને જે લોકોને બેક પેઇન નથી એ લોકો આરામથી નીચે સુધી જઈ શકે। અને સૌથી પછી આપણે કરીશું બંને હાથથી બંને પગ પકડી લો આરામથી, થોડું ડિસ્ટન્સ રાખજો અને ધીરેથી શરીરને ગરમ કરવા માટે બેસવાનું 1, 2 ઘૂંટણ સીધા ઘૂંટણ વાળેલા 1, 2, 3, 4, 5 ધીરે રીતે તમારે આ રીતે તમારું આખું શરીર ગરમ કરવાનું છે અને ત્યાર પછી કોઈ પણ આસન કરવાની શરૂઆત કરવાની છે। તો સૌથી પહેલા આપણે કરીશું થોડું ઉત્કટ આસન, બંને પગને આરામથી ખભાની લાઈનમાં અને ધીમેથી બંને હાથ તમારા નીચે, તમારા ઘૂંટણ તમારા પંજાની બહાર નહીં નીકળે એનું ધ્યાન રાખજો, આરામથી એમાં શ્વાસ લેવાનો કાઢવાનો। આપણે કોઈ પણ ક્રિયા કરીએ છીએ એ યોગિક ક્રિયા કરીએ છીએ, તો યોગિક ક્રિયામાં આપણે સાથે શ્વાસની ઉપર ખાસ કરીને ધ્યાન વધારે આપીશું, જેથી તમારું શરીર વધારે ને વધારે ગરમ રહે, વધારે ઓક્સિજન શરીરના અંગે અંગમાં પહોંચે અને દરેક નસે નસમાં તમારું બ્લડ સર્ક્યુલેશન ફાસ્ટ કરે। ધીમેથી રિલેક્સ। થેન્ક યુ। તમે મારી યુટ્યુબ ચેનલને પણ ફોલો કરી શકો છો જે ફાલ્ગુનીઝ યોગાના નામથી છે અને ઇન્સ્ટાગ્રામ પર ફાલ્ગુની ગોદીવાલાના નામથી છે। થેન્ક યુ।